ગણેશ ચતુર્થીના દિવસે ઠેર ઠેર દુંદાણા દેવની સ્થાપના અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઉપલેટા શહેરમાં આજરોજ કૃષ્ણા ગ્રુપ આયોજિત ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપના કરવામાં આવેલ અને ગણેશ મહોત્સવને લઈને ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણેશ ચતુર્થીના દિવસે ઉપલેટાના વિવિધ સુવા પ્લોટ અને જીરાપા પ્લોટમાં ભગવાન ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશજીની મૂર્તિ બેસાડીને પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. ગણેશ ભક્તોએ ગણપતિ બાપ્પા આયા રિદ્ધિ સિદ્ધિ લાયા ગણપતિ બાપ્પા મોરિયાના નાદથી વાતાવરણ ગુંજાઈ ઉઠ્યું હતું. ગણેશ ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા. હું ભાવેશ સુવા, કૃષ્ણા ગ્રુપ ઉપલેટા. ઉપલેટાના કૃષ્ણા ગ્રુપ દ્વારા હિન્દુ ધર્મના હરેક તહેવારની ઉજવણી કરવામાં આવે છે. એમાંનો આજનો ગણેશ ઉત્સવ, આજે ગણેશ ચતુર્થીના દિવસે કૃષ્ણા ગ્રુપ દ્વારા ગોવિંદભાઈ પી સુવા માર્ગના ચોકમાં ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલ હતી. એ ગણપતિ દાદા આજથી 9 દિવસ સુધી એની પૂજા અર્ચના અને રિદ્ધિ સિદ્ધિ સાથે વધારે અમારા ગામમાં સુખ શાંતિ સમૃદ્ધિ ભાઈચારો બની રહે, આ એનો મુખ્ય હેતુ હતો. કૃષ્ણા ગ્રુપની સ્થાપના આજથી 20 વર્ષ પહેલાં ગોવિંદભાઈ પી સુવા દ્વારા ઉપલેટાની એકતા અખંડિતતા અને ધાર્મિક ઉત્સવ દ્વારા હિન્દુ સમાજમાં જાગૃતિ આવે, આ મુખ્ય હેતુ હતો. એમાંના અમે જે ઉત્સવ ઉજવવામાં આવે છે એમાં ગણેશ ઉત્સવ હોય, નવરાત્રિ મહોત્સવ હોય, જન્માષ્ટમી મહોત્સવ હોય, જન્માષ્ટમીની શોભાયાત્રા હોય, એવા વિવિધ ધાર્મિક ઉત્સવો અને દેવદિવાળી ઉપર તુલસી વિવાહ હોય, એવા વિવિધ ધાર્મિક ઉત્સવો ઉપલેટાની અંદર કૃષ્ણા ગ્રુપ દ્વારા ઉજવવામાં આવે છે. તો એનો મુખ્ય હેતુ આજ તો ઉપલેટામાં ગણપતિ દાદા બેહેડા, એનાથી ઉપલેટાના સુખ શાંતિ અને સમૃદ્ધિની અમે આજે પ્રાર્થના કરી અને દાદાની સ્થાપના કરેલ હતી.